नमस्कार, नर्मदा समाचारमां આપનું સ્વાગત છે। સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર। ભરૂચ અંકલેશ્વર ખાતે સરકારના રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદા હેઠળ આવતા લાભાર્થીઓનો અભિવાદન કાર્યક્રમ યોજાયો। મુખ્યપ્રધાન વિજય રૂપાણી દ્વારા ઓનલાઈન સંબોધન। રાજ્યના 19 લાખ પરિવારને આ કાયદા હેઠળ આવરી લેવાયો। શીખ સંપ્રદાયના 10મા ગુરુ ગુરુ ગોવિંદસિંહજીની આજે જન્મજયંતિ। ભરૂચના ગુરુદ્વારા ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન। भरूच खाते बे बाळाओ साथी छेड़ती करनार वृद्ध नी धरपकड़। संता कुकड़ी रमती वेड़ा घर में बोलावी वृद्ध शारीरिक अडपला कर्या हता। अंकलेश्वर शहर ना वार्ड नंबर 2 मा आवेल निरांत नगर मा विविध प्रकल्पों नू लोकार्पण करायु। सहकार मंत्री ईश्वरसिंह पटेल, भाजपा ना जिला प्रमुख मारुति सिंह अटोडरिया सहित ना आगेवानो उपस्थित रह्या। रूपया 1.75 करोड़ ना खर्चे निर्माण पामेल विकास लक्षी कार्यो नू लोकार्पण। स्थानिक स्वराज्यनी चूंटणी ने लईने मतदारों नो केवो छे मिजाज, चैनल नर्मदा आयोजित वॉल यात्रा में निहाळो आजे भरूचना वॉल नंबर 8 ना मतदारों साथे संवाद। लोकोना आक्षेपोनो नगर सेवको पासे शुं छे जवाब, नगर सेवको साथे सीधो संवाद। निहाळो कॉर्पोरेटर नी कर्मकुंडली में आजे वॉर्ड नंबर 3 मा नगर सेवको साथे नो एनकाउंटर। भरूच तेमज अंकलेश्वर खाते राष्ट्रीय अन्न सुरक्षा कायदा अन्वये आवता लाभार्थीओनो अभिवादन कार्यक्रम योजवामां आव्यो हतो। देशमां कोई व्यक्ति भूख्यो न सूवे ते माटे सरकार द्वारा राष्ट्रीय अन्न सुरक्षा कायदो अमली बनावायो छे अने जे अंतर्गत गुजरात राज्यमां लाभार्थीओने लाभ आपवामां आवी रह्यो छे। आज रोज आ कायदा अन्वये आवता लाभार्थीओनो अभिवादन कार्यक्रम योजवामां आव्यो हतो। आ कार्यक्रममां मुख्यप्रधाने वर्च्युअल माध्यमथी सौने संबोधित कर्या हता। गुजरात में आज रोज आ कायदा हेठळ 19 लाख परिवार ने आवरी लेवामां आव्या छे। अंकलेश्वर खाते योजायेल कार्यक्रम में सहकार प्रधान ईश्वरसिंह पटेल, जिला कलेक्टर डॉक्टर एमडी मोड़िया, जिला भाजपा प्रमुख मारुति सिंह अटोदरिया, प्रांत अधिकारी रमेश भगोरा सहित आगेवानो उपस्थित रहा हता। तो भरूच खाते पंडित ओमकारनाथ ठाकुर कलाभवन खाते योजायेल कार्यक्रम में धारासभ्य दुष्यंत पटेल, जिला भाजपा उपप्रमुख दिव्येश पटेल, प्रांत अधिकारी एनआर प्रजापति सहित आगेवानो उपस्थित रह्या हता। આયલા હોય ઘરમાંથી એ લોકોને ઉંમર લાયક ગરીબ માણસ હોય ને એ તો બિચારાને કાઢી પણ મૂકેલા એવા પણ ઘણા ઘરડાઓ મેં જોયા છે અને એકલા બાપરા ઝૂંપડામાં રહેતા હોય અને એની પાસે રાશન કાર્ડ તો હોય પણ સાથે સાથે એને અનાજ ના મળે કારણ કે આ જ કારણસર એ જઈ ના શકે, એના પગ દુખતા હોય, બીમાર હોય, આવા અસંખ્ય કેસીસ અમારી સામે આવ્યા છે। भरूच खाते बे बाळाओने शारीरिक अडपला करता एक वृद्ध विरुद्ध फरियाद नोंधावामां आवी हती, जेना आधारे पोलीसे वृद्धनी धरपकड़ करी छे। प्राप्त विगतो अनुसार भरूचना लिंक रोड उपर आवेल एक सोसायटी खाते रहता 76 वर्षीय वृद्ध गोप नारायण दास महंत अनाज दळवानी घंटी धरावे छे। गत रात्रे तेओना विस्तारनी 10 वर्षनी बे बाळाओ संता कुकड़ी रमी रही हती। दरमियान आ वृद्धे बन्ने बाळाओने पोताना घरमां बोलावी हती अने तेओ साथे शारीरिक अडपला कर्या हता। जो कि आ बन्ने बाळाओए पोताना घरे जईने पोताना माता-पिताने आ अंगे जाण करी हती, जेना आधारे परिवारजनोए भरूच शहर ए डिविजन पोलीस मथकमां फरियाद नोंधावी हती। पोलीसे गोपनारायण दास महंतनी धरपकड़ करी छे અને તેના વિરુદ્ધ પ્રોટેક્શન ઓફ ચાઇલ્ડ ફ્રોમ સેક્સ્યુઅલ ઓફેન્સ અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આજ રોજ આરોપીની મેડિકલ ચકાસણી કરવામાં આવી હતી। ભરૂચ શહેરના કસક ગુરુદ્વારા ખાતે ગુરુ ગોવિંદસિંહની જન્મજયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા। આજ રોજ શીખ સંપ્રદાયના 10મા ગુરુ ગોવિંદસિંહની જન્મજયંતિની શીખ ધર્મના અનુયાયીઓએ પ્રકાશ પર્વની શ્રદ્ધાભેર ઉજવણી કરી હતી। ત્યારે ભરૂચ શહેરના કસક ગુરુદ્વાર ખાતે ગુરુ ગોવિંદસિંહની જન્મજયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ધાર્મિક કાર્યક્રમોનો શીખ ધર્મના લોકોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી। ગુરુ ગોવિંદસિંહ સર્વસ દાની જિન્હોને પિતા વાર દિયા પુત્ર વારે દો શહીદ હો ગયે નિયો મેં ચિનાએ ગયે और औरंगजेब के औरंगजेब ने इन्होंने नियों में चनाए और गुरु धर्म की रक्षा के लिए उन्होंने सर्वस्व दान किया और आज उनका जन्मदिन बहुत धूमधाम से मनाया जा रहा है। उनका जन्म हुआ था पटना में और 354वां जन्मदिन आज बड़ी धूमधाम से गुरुद्वारा चादर साहब में बाबा हर जन्म दिवस आखा विश्व में खूबज हर्षोल्लास थी उजावामां आवी रह्यो छे। तेओए आ पोताना पछी કોઈએ ગુરુ પ્રથા પર ચાલવું નહીં અને શ્રી ગુરુ ગ્રંથ સાહેબની સ્થાપના કરી અને કીધું કે આજથી તમારા આ ગુરુ ગ્રંથ સાહેબ જ ગુરુ છે।
અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર 2 માં આવેલ નિરાંત નગરમાં આરસીસી રોડ પાણીની પાઇપલાઇન સહિતના રૂપિયા 1.75 કરોડના ખર્ચે નિર્માણ પામેલ વિકાસલક્ષી કાર્યોનું સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર 2 માં આવેલ નિરાંત નગરમાં બિસ્માર માર્ગ અને નવી પાણીની પાઇપલાઇન તેમજ ભૂગર્ભ ગટર બનાવવાની માંગ સાથે સ્થાનિકોએ નગરપાલિકાની કચેરીમાં રજૂઆત કરી હતી, જે રજૂઆતને ધ્યાનમાં રાખી નગરપાલિકા તંત્ર દ્વારા રૂપિયા 1.75 કરોડથી વધુના ખર્ચે આરસીસી રોડ અને પાણીની પાઇપલાઇન તેમજ ભૂગર્ભ ગટર યોજના હેઠળ ભૂગર્ભ ગટરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે વિકાસલક્ષી કામોની કામગીરી પૂર્ણ થતાં આજ રોજ રાજ્યના સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ કાર્યક્રમમાં ભાજપના જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા તેમજ નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ નિલેશ પટેલ સહિતના નગરસેવકો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારથી વસવાટ થયો ત્યારથી આ બે ભાગમાંથી વચ્ચે થઈને વરસાદી કાંસ અને વરસાદી કાંસની અંદર અનેક ગતાલયનું પાણી પણ અંદર મર્જ થતું હતું. ખુલ્લી ગતર હોવાને કારણે આ રહીશોને દુર્ગંધ પણ આવતી હતી અને જ્યારે વધારે વરસાદ પડે ત્યારે પાણી ઉભરાઈને રોડ ઉપર પાવતું હતું. એને લઈને આ સ્લેબ ઉપર થઈ જાય જેને કારણે જે દુર્ગંધ મારતું હોય દુર્ગંધમાંથી મુક્તિ મળે અને એ કામગીરી આ નગરપાલિકા અંકલેશ્વરે કરી છે. ત્યારે આ વિસ્તારના રહીશોને પણ ખાતરી આપું છું કે આવનારા દિવસમાં જે પણ કંઈ કામ બાકી હશે એ ટૂંકા ગાળામાં એ કામ પણ કરાવીશું. ભરૂચ જિલ્લામાં કોરોનાના બુધવારે સાંજ સુધીમાં 4 કેસ નોંધાયા હતા, જેના પગલે જિલ્લામાં કુલ સંક્રમિતોની સંખ્યા 3605 પર પહોંચી છે. જિલ્લામાં ક્યારેક કોરોના સંક્રમિતોની સંખ્યા વધુ નોંધાય છે તો ક્યારેક તેમાં ઘટાડો જોવા મળે છે, પરંતુ આ તમામ વચ્ચે જિલ્લામાં કુલ સંક્રમિતોની સંખ્યા 3600ને સ્પર્શી છે. આજ રોજ સાંજ સુધીમાં જિલ્લામાં 4 કેસ નોંધાયા હતા, જેના પગલે કુલ સંક્રમિતોની સંખ્યાનો આંકડો 3605 પર પહોંચ્યો હતો. ગત રોજ 3 કેસ નોંધાયા હતા તો 9 વ્યક્તિ સાજા થતા તેઓને રજા આપવામાં આવી હતી. જિલ્લામાં એક્ટિવ કેસની સંખ્યા 50ની નીચે પહોંચી છે અને મૃત્યુઆંક 32 ઉપર સ્થિર છે. ચેનલ નર્મદા દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાનમાં રાખી વોર્ડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મતદારોનો કેવો છે મિજાજ, નિહાળો આજે વોર્ડ યાત્રામાં ભરૂચના વોર્ડ નંબર 8 માં આવતા દબોઈયા વાડ વિસ્તારના રહીશોનો અવાજ. રાજ્યસભાના સાંસદ અને ભરૂચના પનોતા પુત્ર મરહૂમ અહેમદ પટેલના પ્રયાસોથી વર્ષ 2016 અને 17માં રૂપિયા 11 લાખના ખર્ચે ભરૂચ શહેરના વોર્ડ નંબર 8 કાલુપીર તકિયાથી લઈને આજે ડભોયાવાડના વિસ્તારમાં એક રસ્તો તૈયાર કરવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, મરહૂમ અહેમદ પટેલની આત્માને પણ આજે દુઃખ થતું હશે અહીંયાના આ વિસ્તારના દ્રશ્યો જોઈને. ચેનલ નર્મદા આયોજિત નર્મદા એક્સપ્રેસ વોર્ડ યાત્રા આજરોજ ભરૂચ શહેરના વોર્ડ નંબર 8માં ડભોયાવાડ વિસ્તારમાં આવી પહોંચી છે. આ વિસ્તારના નગરસેવકો છે મનહર પરમાર, જિગ્નેશ મિસ્ત્રી, હેમાબેન પટેલ અને શીતલ વસાવા. દર્શક મિત્રો, આપણે ચાલુ કરીશું અહીંયાના રહીશોની જે વેદનાઓ છે, અહીંના રહીશો કેવી સ્થિતિમાં રહે છે તેનો ચિતાર મેળવીશું વોર્ડ યાત્રાના માધ્યમથી. શું નામ તમારું? આસિફ મસાલાવાલા. આસિફભાઈ, કેટલા વર્ષથી તમે આ વિસ્તારમાં રહો છો? હું 32 વર્ષથી આ વિસ્તારમાં રહું છું. આ વિસ્તારની મુખ્ય સમસ્યાઓ શું છે? મુખ્ય સમસ્યા આવી છે કે પાયાની સુવિધા, જે પ્રાથમિક સુવિધા કહેવાય, જે તમે માયગા વગર સરકારની આપવાની ફરજમાં આવે છે, જે આજે બિલકુલ અહીંયા છે જ નથી. દાખલા તરીકે ગટર લાઈન, રોડ, લાઇટ, આ ટોટો માણસની જીવન જરૂરિયાત હોય, જે દરેક સરકારની ફરજમાં આવે છે, એ બી આ વિસ્તારમાં થઈ નથી આટલા વર્ષથી. દર્શક મિત્રો, અહીંયાના લોકોનું એવું કહેવું છે કે જે પ્રાથમિક સુવિધા એમના હકનું જે છે, જેને માટે એ લોકો નગરપાલિકાને ટેક્સ આપે છે, એ ટેક્સની સામે એ લોકોને એમની હકની વસ્તુ મળતી નથી, જે માટે તેઓએ કરગરવું પડે છે. કરગરવા છતાં તે લોકોની માંગણી પૂરી નથી થઈ. શું નામ? મોહમ્મદભાઈ. શું સમસ્યા છે અહીંયા? અહીંયા ફળિયામાં કોઈ સુપરવાઇઝર આવતો જ નથી સાહેબ. વગર ફળિયા, વગર મા બાપનો ફળિયો છે એવી રીતે અહીંયા ગંદકી રહે છે. આખા ભરૂચમાં આવી કોઈ ગંદકી નથી, એવું દશા છે અમારી. અહીંયાના જે કોર્પોરેટરો છે તે આ વિસ્તારમાં આવે છે ખરા? ના, કોઈ દિવસ અહીંયા આવતા જ નથી. બરાબર છે. અહીંયાની બીજી શું સમસ્યાઓ છે? અહીં બીજી ગંદકી બહુ છે, કોઈ માણસ જોવા આવતું નથી. અહીં
બીજી વાત કે આપણે ફોન કરીએ છીએ કોઈ જોવા આવતું નથી, ગટરની સમસ્યા વધારે રહે છે, લગભગ ચોમાસું થાય છે તો અહીંથી કોઈ પાણીની એટલી સમસ્યા છે કે કોઈ વાહન આવે નહીં, કોઈ વાહન અહીંથી નીકળે નહીં એવી સમસ્યા છે. બેન, અહીંયાની પ્રાથમિક સમસ્યાઓ શું હોય છે અને નગરપાલિકા દ્વારા તમને કેવી સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે? અહીં ગટર કોઈ સાફ કરવા આવતું નથી, પાણી બરાબર આવતું નથી, લાઇટ પણ અંધારું રહે કાયમના માટે. કોઈ કોઈ દિવસ અમે અપીલ કરવા જઈએ છીએ તો મને ખરાબ વર્તનથી જવાબ આપે છે, ને લાઇટ પણ વધારે આવતી નથી, ને મચ્છરનો એટલો મોટો ત્રાસ છે કે અહીં કોઈ દવા નાખવા પર છાંટવા પર આવતું નથી. જ્યારે વોટ માંગવા માટે જ્યારે બધા લોકો આવશે ત્યારે તમે લોકોને શું અભિગમ? અમે કેવી રીતે અમે આપ્યા કે શું કરતા નથી? આ લોકો આવે છે, વોટ લેવા આવે છે, પછી વોટ લઈને ચાલ્યા જાય, પછી કોઈ જોવા આવતો જ નથી. તમે કઈ રહો છો એટલું પણ નથી તો જોવા આવવું જોઈએ ને, પણ અમે આટલા બધી મુસીબતમાં છો ત્યારે તમારે લોકો જોવા આવતા નથી, પછી અમે વોટ કેવી રીતે આપીએ? બસ તો ગટેર જોઈ લો કે અમને કે ગટેર છે, પાઇપ નાખતા નથી મોટા, અમે મોટી નહીં દઈએ, આ કે દેખ દેખ કે ચલે જાતે ને, પછી કોઈ સામે દેખતા નહીં. એવો મોટો હોય, બુઝુર્ગ હોય કે આ નાના બાળકો, બધાને બહુ તકલીફ પડે છે, એનો બી કોઈ નિકાલ નથી આવતો. મહિને મહિને સુધી કોઈ સાફ કરવા બી નથી આવતું, આવે છે તો અધ્ધ અધ્ધ કરીને જતા રહે છે. શું ગંદકી વેઠી વેઠીને કેટલી મરી જવાનું, ને આપી દઈએ પછી કોઈ જાણતા નથી, કોઈ પણ જાણતા નથી, બસ જીતી ગયા, ખલાસ થઈ ગઈ વાત, પછી કોઈ જ નહીં કર્યું. બચ્ચા પડી જ જાય, જાવે ને દોડતા દોડતા પડી ના આવે, પછી ગંદા પાણીમાં બિલકુલ નરક થાય, પછી કઈ જાય રજૂઆત કરી છે પણ એની સામે તમને પરિણામ નથી મળ્યું, તો હવે તમારો ઇલેક્શન વખતે કેવો અભિગમ રહેશે? ગયા વખતે ઇલેક્શનમાં આ વિસ્તાર જે છે મારુતિનગર થી આપણે ગડરિયાવાડ જમિયત મંજિલ સુધી જે આ વિસ્તારના વોટથી જે કાઉન્સિલરો જે ખોબે ખોબા વોટ આવીને પ્રચંડ બહુમતીથી જીતેલા એ કાઉન્સિલરે તો આ વિસ્તારની નોંધ બી નથી લીધી. જે ચોમાસામાં જે અમારી બદતર હાલત છે એમને ખાલી ન્યૂઝમાં જોઈને આશ્વાસન આપે છે કે હા અમે ગટર સાફ, ખાલી ગટર નોર્મલી સાફ કરાવીને હટી જાય છે અને પડી ગયું અમારું અમારી ફોર્મેલિટી. પણ આ વખતે આ વિસ્તારના લોકો જાગૃતતા ને એટલા સજાગ થઈ ગયા છે કે એમને આ વખતે પાઠ ભણાવશે. દર્શક મિત્રો, બહુ એકદમ અહીંયાના સ્થાનિક રહીશો એકદમ પેચીદા વાત કરી છે કે સ્થાનિક રહીશો આ વખતે નગરસેવકોને પાઠ ભણાવશે, કારણ કે એ લોકોના કામ થયા નથી. અહીંયા આપણી સાથે અન્ય એક પણ છે. કાકા, બીજી અહીંયા કઈ તકલીફો છે? અવાજ આવવાના બહુ તકલીફ પડે, પાણીમાંથી જ અવાજ પડે, બધું પડી જાય લોકો. બીજું બાકી ચોમાસા વખતે અહીંયા કેવી હાલત હોય છે? અહીંથી જવાતું જ નથી, આવવા જવાનો રસ્તો બંધ થઈ જાય છે અને પાણી એટલું બધું હોય છે કે કોઈ માણસ અહીંથી જઈ નહીં શકતો, પસાર જ નહીં થઈ શકતો. બીજી વસ્તુ તો કઈ લઈને આવી નહીં શકતા અમે, વાહન વ્યવહાર તો આવી જ નહીં શકતું, એની અમારી આ છે. આ વખતે આ અંગે તમે કોઈ રજૂઆત કરી છે? રજૂઆત તો કર્યા જ કરે છે અમે, જો અમારા ફળિયાના મોટાઓ છે એ ઘડીએ ઘડીએ કર્યા જ કરે છે, પણ થોડું આવીને કરી જાય છે, પછી એના પછી કશું મળતું નથી અમને સુવિધા. મિત્રો, માર્ગની બંને બાજુ તમે જોઈ શકો છો તો રસ્તાની બાજુમાં બિલકુલ અત્યારે ખડખડ વહેતું ગંદુ પાણી છે, ખુલ્લી ગટરો છે, જેમાં નાના છોકરાઓ જો પડી જતો હોય, જન જનાવરને પડી જવાનો સતત ડર રહેતો હોય છે. અહીંયા આપણે જ્યાં ઊભા છે તેની બિલકુલ સામે જ એક નગરપાલિકા દ્વારા કચરાપેટી છે જે ઓવરફ્લો થઈ છે, પરંતુ કોઈ એને સાફ કરવા સુધી આવ્યું નથી. તો સ્થાનિકો, અહીંયા આજે આપણે છે કચરાપેટી છે તો એ સાફ નથી થતી, તો એ અંગે તમે કોઈને રજૂઆત કરી છે? છેલ્લા 5 વર્ષથી દરેક કમ્પ્લેન મારે કમથી કમ 5 વખત કરીએ, સોશિયલ મીડિયા પર તમારી ચેનલ મારફત ટેગ કરીને કરીએ તો કદાચ એ લોકો કરે જ. સોશિયલ મીડિયા પર અમે મીડિયાને ઇન્વોલ્વ કરીએ તો એ લોકો દોડતા થાય, પછી કામગીરી કરીએ, પછી પતી ગયું, પછી કોઈ કામગીરી. આના માટે અભી દસ 5 મિનિટ પહેલાં ફોન કરી. અહીંના જવાબદાર વ્યક્તિ એવું કહે છે કે અમારું કોઈ સાંભળતું નથી. હવે વિચારી શકો કે પછી અમારું શું થશે? હમણાં જ તમારી આવતા પહેલાં મેં 15 મિનિટ માટે ફોન કર્યો, પણ અહીંયાના સ્થાનિકોએ કીધું કે ભાઈ આ પેટી ઓવરફ્લો છે, કંઈ કરના હશે, તો મેં ફોન કર્યો, અમારી પેટી બી ઓવરફ્લો છે, આંટી 10 ગણો કચરો પડ્યો જ બહાર રોડ પર, તો ટ્રેક્ટર પર એટલો કચરો પડ્યો છે. તો આગળ અમે અહીંના જે અમારા વોર્ડના જે જિમ્મેદાર વ્યક્તિઓને ફોન કરીએ તે આવી રીતે બિલકુલ ઉડાવને વાહિય જ જવાબ આપે છે. દર્શક મિત્રો, અહીંયાના સ્થાનિકોનું એક ફરીથી બીજું એક એવી પણ લાગણી છે કે એ લોકોને બહુ ઉડાવ જવાબ મળે છે અને એ લોકોએ સોશિયલ મીડિયા પર અને મીડિયા પર નિર્ભર રહેવું પડે છે. મીડિયા પર એ લોકો જ્યારે આવા બધા ફોટા મૂકે છે ત્યારે
નગર સેવકોને અને અહીંયાના જે બધા પણ સત્તાધીશો છે તે લોકોની આંખનું જે અંધારું છે તે ઉઘડે છે અને એ લોકો શરમ ના માર્યા કદાચ ક્યારેક કંઈ કામ કરાવે છે પરંતુ તેઓ પોતાની ફરજ સમજીને ક્યારેય કામ નથી કરાવતા. બેન બીજી તમારે અહીંયા કઈ સમસ્યા છે? તમે બોલો ને. બોલો બોલો. બીજી આ છે ને, આ ગટર છે ને કોઈ કરવા આવતા નથી ને આવે છે ને તો ઉપર ઉપરથી લઈને ચાલે, ગટર તો પૂરી સાફ થાય જ ને. પછી આ પાણી છે ને આ બધું અમારા જ આંગણામાં આવે છે. અહીંયા અહીંયા ચોમાસામાં તમારાથી બહાર નીકળાય નહીં, કેમ કે અમારા એક જ નિકાળનું ઘર છે, અમારે દેવાનું કંઈ થી પાણીથી. અહીંયા પાણી તો એટલું એટલું થઈ જાય, ગૂંથણ જેટલું થઈ જાય, પણ આ ગટર આ લોકો સાફ કરતા નથી. હમણાં પણ આવે છે ને તારા ઉપર ઉપરથી લઈને ચાલ્યા જાય છે. બહુ ખરાબ હાલત, અહીંયાથી જવાતું પણ નથી માણસથી. અહીંયા કેટલી વાર ઘણા લોકો પડી જાય છે તો પણ નગરપાલિકા વાળા ના પાડે છે કે અમારું નથી. કેટલી વાર ભૂમિબેન ને પણ ફોન કર્યા, અમે લોકો એ પણ નથી ગાંઠતા. કોઈ કોઈ અમુક ટાઈમ મોકલે છે, પેલા બુલડોઝર વાળા જાય, એ લોકો પણ ના પાડે છે કે અહીંયાનું નથી, અમારું કામ અમારું કામ આગળનું છે. કેટલી વાર કોઈ માણસ કરાવે, કેટલી વાર તો પૈસા આપીને અમે લોકો કરાવીએ છીએ. મિત્રો, અહીંયાના જે સ્થાનિક રહીશો છે એ લોકોએ જાતે સ્વયં પૈસા ખર્ચીને આ લોકોને પોતાના કામ કરાવવા પડે છે. એ લોકોનું એવું કહેવું છે કે નગરપાલિકાવાળા પોતાની ફરજ સમજીને નથી આવતા અને નગરપાલિકાવાળાને જ્યારે કહે છે ત્યારે એ લોકો પોતાની હદ ગણાવે છે કે ભાઈ આ હદમાં અમારું કામ નથી, અમારું બીજું કામ છે. પરંતુ મિત્રો, જો પોતે નગરપાલિકા ભરૂચને એક પોતાનું આખું એક પરિવાર સમજે અને આવી રીતે વિસ્તારોમાં વ્હાલા દેવલાની નીતિ ના રાખે તો ખરેખર ભરૂચ એક સ્વચ્છ નગર બની શકે એવું છે. અને જે ભરૂચનો અત્યારે સ્વચ્છતા સર્વેક્ષણમાં પણ આપણો જે ભરૂચનો ક્રમાંક છે તે ઉત્તરોત્તર પાછળ ધકેલાઈ રહ્યો છે, એનું કારણ પણ ક્યાંક ને ક્યાંક આ નગરસેવકોની આ નીતિ અને ભરૂચનું જે આજે વ્હાલા દવલાની લોકો નીતિ અપનાવે છે તે પણ હોઈ શકે છે. દર્શક મિત્રો, આજે આપણે હતા ભરૂચ શહેરના વોર્ડ નંબર 8માં. આવી રીતે ફરીથી એક વખત ચેનલ નર્મદાની ટીમ અન્ય એક વોર્ડમાં વોર્ડ યાત્રા લઈને આવશે. ત્યાં સુધી અમને રજા આપશો. કેમેરામેન અલ્પેશ રાઠોડ સાથે જીગર દવે, વોર્ડ યાત્રા ભરૂચ. પ્રજાએ કરેલા આક્ષેપો અને સમસ્યાઓનો નગરસેવકો પાસે શું છે જવાબ, કોર્પોરેટરના કેવા છે કામ, તે જાણવા ચેનલ નર્મદા દ્વારા આયોજિત કોર્પોરેટરની કર્મકુંડળીમાં આજે નિહાળો વોર્ડ નંબર 3ના નગરસેવકો સાથેનું સીધું એન્કાઉન્ટર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો વાગી ગયો છે ઢોલ ત્યારે પ્રજાએ ખોલી છે વિકાસની પોલ. પ્રજાએ કરેલા આક્ષેપોના ચૂંટાયેલા ઉમેદવાર આપશે જવાબ. ચેનલ નર્મદા પ્રજાવતી નગરબાઓ પાસે માગશે હિસાબ. નિહાળો કોર્પોરેટરની કર્મકુંડળી માત્ર ને માત્ર ચેનલ નર્મદા પર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે હવે મોસમ છે નગરસેવકો પાસેથી હિસાબ લેવાની. નગરસેવકો પોતાના મતદારો સુધી જશે, વોટ માંગશે, ત્યારે જે મતદારો છે તે અચૂક પૂછશે કે તમે આ 5 વર્ષમાં શું કર્યું. ત્યારે આપની સાથે હાલમાં વોર્ડ નંબર 3ના નગરસેવકો છે. વોર્ડ નંબર 3ના નગરસેવકો છે નરેશભાઈ સુથારવાલા, જે કારોબારી ચેરમેન છે, જેપી નાયક, જે પક્ષના નેતા છે, ભારતીબેન પટેલ, જે ફાઇનાન્સ કમિટીના સભ્ય છે, અને પ્રફુલ્લાબેન દૂધવાલા, જે કોઈ કારણોસર આજે અહીં ઉપસ્થિત નથી. પરંતુ શરૂઆત કરીશું નરેશભાઈથી. નરેશભાઈ, આ 5 વર્ષની અંદર તમને પ્રજાએ મત આપ્યા, તમારા વિસ્તારમાં કયા કયા કામો થયા? પહેલાં તો હું નર્મદા ચેનલનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને ડિબેટ માટે બોલાવ્યા. હાલમાં વોર્ડ નંબર 3માં તમે જે પ્રશ્ન પૂછ્યો એ પ્રમાણે અમારા ત્યાં વિકાસના કામો ની રમઝટ થઈ છે. વિકાસના કામો એટલા બધા થયા છે કે સોસાયટી વાઇઝ, ગલી વાઇઝ, તેમજ જે બીજા જે બી મોટી પાર્કથી સીધો રોડ, તેમજ જે પાણીની સગવડતા હોય એ પાણીની સગવડતા માટે અમે એક ટાંકીનું અમે આયોજન પણ જે બી મોટી પાર્ક પર કરેલું છે. એ મોટી પાર્કમાં જે અમે ટાંકીનું આયોજન કર્યું છે અમે તમામ વિસ્તાર, ભારતી રોડ છે, નારાયણ એસ્ટેટ છે, નારાયણ વિસ્તારમાં અમે એ પાણી આપીશું. 1 કરોડ 80 લાખ જેટલી માટબર રકમ હમણાં ગાંધીનગર માટે અમારી એ ટીએસ માટે ગઈ છે. બીજા વિકાસના કામોમાં જોઈએ તો માટરિયા ટરાવ છે, એમાં ધારાસભ્યશ્રી પૂરતો રસ લઈ બીજા કે વોર્ડના લોકો જ લગભગ અમારા જે 3-4નું જે ભારતીય જનતા પાર્ટીનું ઘર જણાય છે એ લોકો ત્યાં ખાસ કરીને પગપારા ચાલતા હોય છે. અને ત્યાં હમણાં જ 4 દિવસ પહેલાં જ યોગા સેન્ટરનું અમે ત્યાં ઉદ્ઘાટન પણ કર્યું. બીજા વોર્ડોના કામોમાં જોવા જઈએ તમે તો એક અમારે ત્યાં જીમ એન્ડ યોગા સેન્ટરનું જે બી મોડી પાર્ક પાસે ખાતમુહૂર્ત થયું છે એ લગભગ 5 કરોડ રૂપિયાનું થયું છે. એવી રીતે તમામ પ્રકારના અમારા વિસ્તારોમાં કામ થયા છે
એટલે અમારે કોઈ જ મતદાર પાસે જવાનું કોઈ જ અમને તકલીફ પડે નહીં, અને મતદારો સમજે છે અને જાણે છે અને ભણેલા ગણેલા લોકો છે, એટલે અમારા લોકોનો કોઈ પણ વિરોધ કરે નહીં. અને જે તે કંઈક વિરોધ હશે, નાને મોટી સમસ્યા હશે, એ અમને જ્યારે પણ બોલાવે છે અથવા ફોન કરે છે, તમે એનો નિકાલ કરીએ છીએ. શું લાગે છે આપના વોર્ડની અંદર હજુ કયા વિકાસના કામો બાકી છે જે તમે આ વખતે મતદારો પાસે જશો, કઈક વાયદાઓ કરશો, કયા કામો બાકી છે તમારા? લગભગ હવે અમારા જોવા જાય તો 80-85% જેવા લોકોના કામ થઈ ગયા છે, પરંતુ જે નાની સમસ્યા છે એ જે શ્રમ વિસ્તાર હોય કે પછી નાનો વિસ્તાર હોય એમાં અમે એમાં પણ રોડના કામ મૂકી દીધા છે. શ્રમ વિસ્તારમાં પણ પથ્થરો નાખેલા છે કે જે એ લોકોને તકલીફ ના પડે, એટલે લગભગ 10-15% જેટલા કામો છે એ અમારા ધ્યાનમાં છે અને અમે પૂરું કરીશું. નેક્સ્ટ સાહેબ, એક એવું પૂછીશ કે આપની ગ્રાન્ટમાંથી આપના વિસ્તારની અંદર કેટલા કામો થયા, કેટલા કરોડની ગ્રાન્ટ વપરાય? અત્યારે આ છેલ્લા 5 વર્ષમાં મારા માનવા મુજબ 7.5-8 કરોડના કામ થયા છે. એમાં મોટા રોડો, મેઇન રોડો, ધારો કે આનંદનગરનો મેઇન રોડ, જે બી મોદી પાર્કથી ને આપણા શક્તિના સુધીનો મેઇન રોડ, જે બી લગભગ 1.25 કરોડનો હતો, પછી નારાયણ 1નો અંદરથી નારાયણ વિદ્યાલય સુધીનો રોડ, પછી રંગવર્ષા સુધીનો મેઇન રોડ, અને રંગવર્ષાના રોડમાં હવે પછી બી કદાચ મંજૂરી માટે મોકલેલું છે, મંજૂર થશે તો એ બી મેઇન રોડની એ થશે. બીજું વિકાસના કામોમાં પાણીની સમસ્યા તો દૂર થશે, કારણ કે જે જે જગ્યાએ જે જે સોસાયટીમાં પોતાના બોરથી ને પોતાની ટાંકીથી લેતા હતા એવી ઘણી સોસાયટીઓ અમારા અહીંયાથી, એ બધી જ સોસાયટીઓમાં હવે પાઇપલાઇનો દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું. સોસાયટીઓ વધતાં એ વધતાં પાણીના પ્રેશરનું થોડું એ થાય, હવે અત્યારે એ બી પ્રોબ્લેમ સોલ્વ થવા માંડ્યો. અને એક બીજું કે 1,80,000 1 કરોડની 80 લાખની ટાંકી જે બોર્ડમાં ને બધું મંજૂર થઈ, હવે રાજ્ય સરકારની મંજૂરી માટે નળ સે જલ એ જે યોજના છે એમાં મોકલેલું છે, એ મંજૂર થાય એટલે આખો વિસ્તાર છેક શક્તિનાથથી કે આસુતો સુધી એ આખી પૂરું પાડશે પાણી. ભરતીબેન, તમને શું લાગે તમારા ગ્રાન્ટમાં કેટલી વપરાય આ વખતે? નમસ્તે. ખાસ કરીને તો અમે 4-4 નગરસેવકો સાથે રહીને જે કંઈક અમારા વિસ્તારના વોર્ડ નંબર 3ની સોસાયટીઓ છે અને એમાં જે પ્રાથમિકતા છે એને ધ્યાનમાં આપીને વર્ક કરેલું છે. બીજું કે ખાસ કરીને અત્યારે જે શંભુ ડેરીથી ઉપરનો રસ્તો મેઇન રોડ, એટલા માટે એની વાત કરીશ કે એ રસ્તા પરથી મોસ્ટલી બધી સોસાયટીના લોકો અવર જવર કરે છે અને દર વખતે ચોમાસામાં પ્રોબ્લેમ હતો એ સોલ્યુશન રૂપે પહેલામાં પહેલું આપણે એ પ્રેફરન્સ આપ્યું છે. અને પ્લસ ત્યાંથી ઉપર રંગવર્ષાનો જે રસ્તો છે એ પણ હવે નજીકના સમયની અંદર વાત તો થઈ ગયેલી છે, લખાણ પણ લેખિતમાં થઈ ગયેલું છે અને એ પણ હવે લેવાશે. અને એની સાથે વાત હું એ કરીશ કે સરકારની જે યોજનાઓ છે આ સરકારી યોજનાઓ અંતર્ગત અમારા વોર્ડ નંબર 3ના જે સ્લમ એરિયા છે એમાંથી બહેનો માટે ખાસ કરીને હું વાત કરીશ તો ઉજ્જવલા યોજના હેઠળ 69 બહેનોને મેં ગેસ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ, જે આપણા નરેન્દ્ર મોદી સાહેબે ગેસનો ચૂલો અને ગેસનો બોટલ એ જે છે એ યોજના હેઠળ એમને અપાવ્યા છે. અને સાથે વિધવા સહાય જે યોજના છે આ હેઠળ પણ મોસ્ટલી જે કહી શકાય આનંદનગર, અંબિકાનગર અથવા તો અમને જે ધ્યાનમાં આવ્યા છે કે અમારા વોર્ડની અંદર આ બેન છે તે વિધવા થયા છે તો અમે એમનો સંપર્ક કરીને પણ એમના ફોર્મ ભરાવીને એ યોજનાનો પણ લાભ અપાવ્યો છે. આ નગરપાલિકા દ્વારા કોઈ કામ કરવામાં આવતો નથી અને કામ કરે થાય છે રહે છે. રોડ બનતા પહેલાં પણ કીધેલું હતું કે અમને પાઇપલાઇન પાઇપ નાખી આપો તો એવું કહે છે કે તમને ખબર ના પડે, બે એન્જિનિયર અમારા છે, હોશિયાર એન્જિનિયરો છે, આવીને તમને રોડ બની જશે પછી પણ પાઇપ અમે નાખી આપીશું. અત્યારે હવે કહીએ છીએ તો કહે કે હવે બેન આનું કોઈ નિકાલ જ નહીં આવે. અને નગરપાલિકામાં અરજી કરી તો હવે એવું કહે છે કે અમે તો તમારા પાઇપના કનેક્શન કાપી નાખીએ એટલે તમારો પ્રશ્ન સોલ્વ થઈ જાય. ખાસ કરીને વોર્ડ યાત્રા દરમિયાન જે અમે મતદારો સુધી ગયા હતા, એક સ્વસ્તિક નગર સોસાયટીનો એક પ્રોબ્લેમ છે કે ઘણી બધી રજૂઆતો કરી, નગરપાલિકામાં કરી, નગરસેવકોને કરી, તેમ છતાં છેલ્લે તો મતદારોએ એવો પણ આક્ષેપ કર્યો કે ધમકી આપી દેવામાં આવી કે તમે પાણીનું કનેક્શન કાપી નાખો. સ્વસ્તિક નગરમાં એકચ્યુઅલી એમાં યોજનામાં એમની પોતાની પ્રાઇવેટ ગટર છે, પહેલાં તો નગરપાલિકાની કોઈ ગટરની યોજના હજુ સુધી ચાલુ થઈ નથી. ભરૂચમાં કોઈ પણ વિસ્તારમાં કોઈ ગટર નગરપાલિકાની ચાલુ થઈ નથી. સ્વસ્તિક નગરમાં અમારી પર જ્યારે ફોન આવેલો ત્યારે અમે ત્યાં રૂબરૂ ગયા હતા. એમનો નીચાણવાળો વિસ્તાર છે એટલે પાણીનો નિકાલ થતો નથી, એટલે અમે એમને કહ્યું કે તમે પ્રાઇવેટ ખર્ચો કરો. એમને અમે નગરપાલિકા તરફથી પેસર પણ આપ્યું, ત્યાર પછી માણસો મોકલ્યા,
પણ આ કોઈક એમનો જે નીચલો વિસ્તાર છે એટલે પાણીનો કોઈ નિકાલ થતો નથી, એટલે ગટરમાં જે પાણી નીકળે છે એને અમને સાઈડમાં એમને આપવાનું પણ કહ્યું કે તમે આપી દો સાઈડમાં, પણ તો પણ પાણીનો નિકાલ થતો નથી. એટલે એમને આ પોતાનું જે છે એટલે એમને પોતે અંગત રસ રાખવીને કે અમારી સાથે વાતચીત કરીને કામ કરવું જોઈએ, અને અમારી સાથે અમને બે ત્રણ વખત બોલાવેલા બધા સભ્યોને. અને બીજી વાત કે જ્યારે અમારા નગરપાલિકામાંથી રોડ જ્યારે બન્યો જે બી મૂડી પાર્કનો, ત્યારે એક પાઇપ સામે નાખવા માટેનું કહ્યું હતું, એ પાઇપ નાખવાથી પાણી નીકળી જાય એવું હતું, પરંતુ એમના ત્યાં બે ત્રણ લોકો એવું કહ્યું કે આ પાઇપ ઊંચેથી નાખો તો આ પાણી નીકળશે. ને અમારા એન્જિનિયરનું ને અમારા ચીફ ઓફિસર સાહેબને એવું કહેવું હતું કે તમે નીચે પાઇપ રાખશો તો પાણી નીકળશે, એ બી સમસ્યા છે મોટી. એટલે એમના જે નગરપાલિકાનું ન માનવાથી પણ આ થોડો પ્રોબ્લેમ થયો છે. અમારા જે વોર્ડ નંબર ચાર છે કોર્પોરેટર, બે કોર્પોરેટર કઈ કોઈ ઓળખતું નથી, અમે લોકો તો બેને ઓળખીએ તે પણ આવીને જઈએ. એટલે બેન, મતદારોનો આક્ષેપ એવો પણ છે કે પાંચ વર્ષ સુધી વોટ લેવા માટે આવ્યા હતા પછી કોઈનું મોં દેખાયું નથી, શું કારણ? મતદારોને તમે મળવા કેટલા સમયે જાઓ છો તમારા વોર્ડની અંદર? આમ તો વીકલી અમે લોકો ખાસ કરીને જેટલા જેટલા એરિયા વાઇઝ છે તેમાં જઈએ જ છીએ, અને જેમને રજૂઆત કરી છે કદાચિત એવું બન્યું હોય કે એમની સાથે મળવાનું ના થયું હોય, પરંતુ દરેકે દરેક સોસાયટીમાં મોસ્ટલી દરેક લોકોને મળ્યા છે. નાયક સાહેબ, છેલ્લે ક્યારે તમે તમારા વિસ્તારમાં મતદારોને મળ્યા? હું છેલ્લે લગભગ ચાર મહિના થઈ જશે કે હું નથી ગયો. બહુ સચોટ વાત છે, એક તો કોરોના પીરિયડ ને બીજું એક વાઇફ મારા ઘરનો પોતાનો પર્સનલ પ્રોબ્લેમ છે, એમને પેરાલિસિસ છે, એટલે આ કોઈ મેડિકલ ઉપલબ્ધ ન થતા તો કસરતવાળા કોઈ આવતા નહોતા, કોઈ ખાવા બનાવવા નહોતા, એટલે મને થોડો પ્રોબ્લેમ હતો. બાકી આટલા બધા વિકાસના કામોમાં આ રોડના માપથી લઈને રોડના એસ્ટિમેટ કાઢવાના મંજૂર કરાવવાના આવા બધામાં ઇન્ટરેસ્ટ લઈને અમે કામ કર્યા છે. આટલા બધી માતબર રકમના રોડના કામ થતા હોય તો ચારે ચાર ભેગા મળીને જ કામ કરતા હોય. આ વખત મત માગવા જશો, શું એમને વાયદાઓ કરશો અને વાયદાઓ પરિપૂર્ણ કરવા માટે કેટલા કટિબદ્ધ? વાયદામાં રસ્તા રોડ પાણીની લાઈનો એ તો લગભગ ઘણી થઈ ગઈ છે. નરેશભાઈ કીધું એકદમ 85% ઉપર થવા માંડ્યું. જ્યાં ગટર લાઈન નથી, જ્યાં ગટર યોજના નથી થઈ, તે જ વિસ્તાર બાકી રહેશે, તે સિવાય રોડમાં કોઈ બાકી રહેવાનું લગભગ નથી. આપના મતે કયા કામો બાકી રહ્યા છે તમારા વિસ્તારમાં? મોટાભાગે જે અત્યારે વાત કરી આપણે તે પ્રમાણે અમુક રસ્તા એવા છે કે જે ઇન્ટિરિયર જે છે અને જ્યાં આગળ પહેલાં લેવલ બહારનું મેઇન રોડનું થાય પછી અંદરને આપણે કરી શકીએ, એટલે એ હિસાબે એવા થોડા કરોડ બાકી છે. બાકી મોસ્ટલી જોવા જઈએ છીએ તો ઘણા બધા 85% જે વાત આપણે કરી છે એ પ્રકારના બધા રોડ એ થઈ ગયેલા છે. નરેશભાઈ, આપ કારોબારી ચેરમેન પણ છો, ખાસ કરીને શક્તિનાથ પાસે જે શાક માર્કેટ ભરે છે ત્યાં ટ્રાફિકની સમસ્યા ઘણી બધી હોય છે, એને નિવારવા માટે કંઈક પ્રયોજન કરો? એમાં અમે નગરપાલિકા તરફથી વારંવાર અમે એ લોકોને દંડની જોગવાઈ તેમજ એ લોકોને શાકભાજીના વેપારને બોલાવીને સમજાવ્યા છે. આમાં લોકોની પણ થોડી અવેરનેસ નથી, એમને પણ પોતે સમજીને કોઈ જગ્યા સામેનો પ્લોટ હોય ત્યાં મૂકવી જોઈએ. આ તો લોકો પણ કેવું જોયું કચરો નાખે છે એ રીતની વાત છે કે રસ્તામાં કચરો નાખી દેવો અને પછી નગરપાલિકાને કહે કે ભાઈ તમે રસ્તામાં કચરો નાખો છો. આપને આશા છે આ વખતે મતદારો પાછા નગરસેવકો એટલે ઉમેદવારો કોઈ પણ હોય ભારતીય જનતા પાર્ટીને ચૂંટશે? ભારતીય જનતા પાર્ટીએ 1995થી વન નંબર તેમાં ભગવો લહેરાવેલો છે, ને 3 નંબરમાં જ્યારે ભાજપનું ગઢ ગણાય ત્યારે અમે લોકો પ્રક્ષિત અમે દૂર ટુ દૂર જેવો પ્રયત્ન કરીએ છીએ લોકો મતદારને કોઈ તકલીફ ના પડે. કોરોના કાળમાં પણ અમે જ્યારે શ્રમ વિસ્તારમાં અમે કીટો આપી છે, દવાનું આયોજન કર્યું છે, ત્યાર પછી કદાચ હમણાં બેને કહ્યું કે અમે આ જે વિધવા બહેનો હોય એની સહાય માટે બી ગયા છે. પ્લસ બીજું કે અમને કોઈ ફોન કરે, કદાચ અમે ના જઈ શકીએ અને કોઈ ફોન કરે તો અમે એ કામ પણ તરત પૂર્ણ કરીએ છીએ. એટલે અમને અમારો મતદારો કોઈ દિવસ જાકારો આપે નહીં, ઉલટા અમને જંગી બહુ મોટી હતી. 1 નંબર 3 ગઢ ગણાય છે અને ભરૂચ શહેરમાં 1 નંબર 10માં વિધાનસભા હોય, લોકસભા હોય કે નગરપાલિકા હોય, સૌથી વધારે મત ત્યાંથી જ અમને મળે છે. એક સમસ્યા આવી હતી સાબુગઢ વિસ્તારની, ત્યાં આવાસો તો બનાવી દીધા પણ પ્રજાજનોની હાલાકી હજુ એવી નેવી જ છે, તો નગરપાલિકા એના માટે શું પગલાં ભરશે? નગરપાલિકાએ જ્યારે ગુજરાત રાજ્ય સરકારની આ મોટી યોજના હતી કે ભાઈ જે ઘર વિહોણા હોય એટલે ઝૂંપડામાં જે રહેતા લોકોને આ આપણને એ લોકોને આવાસ નિગમના મકાનો આપ્યા, એ લોકોને જ્યારે આપ્યા ત્યારે એટલું સરસ અને સુંદર રીતે આપેલા મકાનો અને એ લોકો ખુશ હતા અને હજુ પણ ખુશ છે. એમાં કંઈ એટલી કોઈ એ છે નહીં, પણ જે ઉપર નીચે રહેવાવાળા લોકો છે અને જે પાણીનો પાઇપ સાઇડમાં લીકેજ છે એટલે એ થોડું લીકેજ થાય છે, એટલે ગંદુ રહે છે. બાકી ત્યાં અમારી વિઝિટ હોય છે મહિનામાં, પાણીની એમના સમસ્યા હતી, મોટર બગડી ગયેલી, 2 દિવસમાં મોટર ચાલુ કરીને નવી નાખીને આપી દીધી. ત્યાં સફાઈ માટે અમારા SIને અમે કાયમ કહીએ છીએ કે અઠવાડિયા માટે અમારે ત્યાં જવાનું, કારણ કે આપણે સમજીએ કે શ્રમ વિસ્તારના લોકો છે, ગરીબ લોકો છે,
થોડું ગંદુ રાખતા હશે, પણ એમને વારંવાર ત્યાં રાજુભાઈ કરીને મેઇન પ્રમુખ છે એમની સાથે પણ હું મુલાકાત કરું છું. તમને ગંદકી લાગે, કશું લાગે તો તમારે અમને તરત ફોન કરવો. તો લોકોની સમસ્યાઓ હલ કરવા માટે નગરસેવકો કટિબદ્ધ છે. આગામી સમયમાં જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે પુનઃ એક વખત આ નગરસેવકો મતદારો પાસે જશે અને નવા વાયદાઓ સાથે તેમની પાસે મત માગશે. હાલ આપણે વોર્ડ નંબર 3ની વાત કરી, વોર્ડ નંબર 3માં 80% જેટલા કામો પૂર્ણ થયા છે, પરંતુ જે બીજા કામો છે તે પણ આગામી સમયમાં પૂર્ણ કરવાની ભારતીય જનતા પાર્ટીના નગરસેવકો કટિબદ્ધતા દર્શાવી રહ્યા છે. કેમેરામેન અલ્પેશ રાઠોડ સાથે દિગ્વિજય પાઠક, ચેનલ નર્મદા, ભરૂચ. પખાજણ ગામની જમીનોનું જીઆઈડીસી દ્વારા દહેજ એસઈઝેડની કામગીરીમાં સંપાદન પ્રક્રિયામાં ગેરરીતિના આક્ષેપોને રદિયો આપવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પખાજણ ગામના સરપંચ સહિતના ગ્રામજનોએ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર જમીનોનું જીઆઈડીસી દ્વારા દહેજ એસઈઝેડની કામગીરીમાં સંપાદન પ્રક્રિયાથી ગ્રામજનોને સંતોષ છે અને હાલમાં જે ગામોએ જમીન સંપાદન થયેલ નથી તેવા બીજા ગામના વિઘ્ન સંતોષી લોકોએ ખોટી પ્રેસ કોન્ફરન્સ યોજી ખોટી માહિતી મીડિયામાં ફેલાવી રહ્યા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. જીઆઈડીસી એક્વિઝિશન અમારા ગામને જે જીઆઈડીસી એક્વિઝિશન થાય એ બાબતે અમે તમામ ગામના ખેડૂતો બધા રાજી છે, ખુશ છે. બરાબર, જે ખેડૂત હિતરક્ષક દળ દ્વારા જે આક્ષેપો કરવામાં આવી રહેલા છે એ સત્ય છે? હવે એ બધો ખોટા વાદ વિવાદ ચાલે છે એ બધા બંધ થાય, બરાબર છે, અને નવું સંપાદન થાય, બસ એ જ અમારી કાર્યવાહી થાય એવું કોને. હા, અને એ બધે ખોટું હોય તો કાર્યવાહી કરવા વિનંતી. બોલવું છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એશિયન પેઇન્ટ કંપની સાથે રૂપિયા 64.42 લાખથી વધુની છેતરપિંડી કરનાર ટ્રાન્સપોર્ટના સંચાલકની પોલીસે ધરપકડ કરી છે. ગત તારીખ 24/10/2020 રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એશિયન પેઇન્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી વેસ્ટ બંગાળ અને પંજાબના જલંધર ખાતે માલ સામાન પહોંચાડવાનો હતો, જે માટે બેંગ્લોરની ઝીકા લોજિસ્ટિક પ્રાઇવેટ કંપનીને ઓનલાઈન ટ્રાન્સપોર્ટેશનનો ઓર્ડર મળ્યો હતો, જે ઝીકા લોજિસ્ટિક દ્વારા સુરતના સામરૂદ ગામ પાસે આવેલ પટેલનગરમાં રહેતા ટ્રાન્સપોર્ટ કંપનીના સંચાલક સંદીપગીરી ધીરજગીરી ગોસ્વામી માલ સામાન પહોંચાડવા જણાવવામાં આવ્યું હતું, જેઓની બે ટ્રકોમાં અંકલેશ્વરની એશિયન પેઇન્ટ્સ કંપનીમાંથી રૂપિયા 64.42 લાખથી વધુનો માલ ભરી રવાના થઈ હતી. પરંતુ નિર્ધારિત સમય પર ટ્રકો માલ સાથે બંને સ્થળે ન પહોંચતા કંપનીના અધિકારી આનંદ રાધેશ્યામ પ્રસાદે ટ્રકોના માલિક સંદીપગીરી ગોસ્વામી અને ટ્રક ચાલકોના ફોન બંધાવ્યા હતા, જેથી કંપની સાથે છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. છેતરપિંડી અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી ટ્રાન્સપોર્ટ કંપનીના સંચાલક સંદીપગીરી ધીરજગીરી ગોસ્વામીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. તેથી તેઓએ રૂપિયા 64.42 લાખથી વધુની છેતરપિંડી અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ટ્રક ચાલકો અને ટ્રાન્સપોર્ટ કંપનીના સંચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ઝવેરિયા નજીક એક અજાણ્યા વાહન ચાલકે માર્ગ ઉપર નીલગાયની અડફેટમાં લીધી હતી, જેના પગલે નીલગાય ગંભીર રીતે ઘાયલ થઈ હતી. સ્થાનિકોએ આ અંગે વન વિભાગને જાણ કરી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા પંથકમાં અનેક વનરાજી આવેલ છે અને તેના એક શેડ્યુલ કક્ષામાં આવતા પ્રાણીઓ જોવા મળે છે. આજે વહેલી સવારે ઝઘડિયા નજીક એક અજાણ્યા વાહનની અડફેટે માર્ગ ક્રોસ કરતી વખતે એક નીલગાય ગંભીર રીતે ઘવાઈ હતી અને રોડની સાઈડ ઉપર કણસતી જોવા મળી હતી. આ અંગેની જાણ સ્થાનિકો દ્વારા વન વિભાગ તેમજ જીવદયા પ્રેમીઓને કરવામાં આવી હતી, જેના પગલે વન વિભાગના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને સારવાર આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે નીલગાય એ શેડ્યુલ કક્ષામાં આવતું પ્રાણી છે. ભરૂચ નગરપાલિકા દ્વારા આજે પુનઃ દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરમાં ટ્રાફિક માસની ઉજવણી કરવામાં આવી રહી છે, તો બીજી તરફ ભરૂચ નગરપાલિકા દ્વારા ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. આજે પણ ભરૂચ નગરપાલિકા દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. નગરપાલિકાની ટીમે ભરૂચના જંબુસર બાયપાસ વિસ્તારમાં રોડની સાઈડ ઉપર ઊભા કરાયેલ દબાણો દૂર કર્યા હતા. પોલીસની સાથે રાખી મુખ્ય માર્ગ પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. અંકલેશ્વરના નવી દેવી ગામ ખાતે યોજાયેલ મેચિસ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં તાડફળિયા 11નો ભવ્ય વિજય થયો હતો. અંકલેશ્વરના અંકલેશ્વર પ્રેસ ક્લબ અને વિવિધ ન્યૂઝ ચેનલ દ્વારા નવી દેવી ગામ ખાતે આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે મેચિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ટુર્નામેન્ટમાં અંકલેશ્વરના વિવિધ વોર્ડની કુલ 6 ટીમોએ ભાગ લીધો હતો. આ મેચિસ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ મામુ 11 અને તાડફળિયા 11 વચ્ચે રમાઈ હતી, જેમાં તાડફળિયા 11નો ભવ્ય વિજય થયો હતો.
વિજેતા ટીમને ટ્રોફી અને મેન ઓફ ધ મેચને શિલ્ડ અને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટનું કલ્પેશ પટેલ તેઓના સભ્યો દ્વારા આયોજન કર્યું હતું. અને હું આશા રાખું છું કે આજે મીડિયા આજ આ રીતે જે આયોજન કર્યું છે ટુર્નામેન્ટનું, આગળ પડતા પણ અંકલેશ્વરના ટેલેન્ટને બહાર લાવે. અંકલેશ્વરમાં ખૂબ ટેલેન્ટ છે ક્રિકેટમાં. આપણા અંકલેશ્વરના બી કોઈ ક્રિકેટર આગળ જાય, આઈપીએલ રમે, સૈયદ મુસ્તાક અલી ટુર્નામેન્ટ રમે, એનાથી આઈપીએલ રમે, આઈપીએલથી ભારતનું પ્રતિનિધિત્વ કરે એવી મારી શુભેચ્છા છે. અંકલેશ્વર સ્થિત ક્ષિપ્રા ગણેશ મંદિરના પાઠોત્સવ નિમિત્તે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર રામકુંડ ખાતે બિરાજમાન અને તુરંત જ ફળ આપનાર ક્ષિપ્રા ગણેશ મંદિરનો આઠમો પાટોત્સવ મંગળવારના રોજ ઉજવાયો હતો, જે નિમિત્તે ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંજે શ્રીફળની આહુતિ આપવામાં આવી હતી. ત્યારબાદ સાંજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. જીઆઈડીસીના ભીષ્મ પિતામહ ડીઈ આનંદપુરાની જન્મ જયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. અંકલેશ્વર જીઆઈડીસીના ભીષ્મ પિતામહ તરીકે ઓળખાતા સ્વર્ગીય ડીએ આનંદપુરાની જન્મ જયંતિ નિમિત્તે આનંદપુરા પરિવાર અને સંસ્કારદીપ સ્કૂલ દ્વારા સંસ્કારદીપ સ્કૂલ ખાતે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. આ શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં મનોજ આનંદપુરા, કલ્પના આનંદપુરા તેમજ હિતેન આનંદપુરા, શાળાના ટ્રસ્ટી એન કે નાવડિયા અને શાળાના આચાર્ય સહિત શિક્ષકો અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. નેત્રંગ પોલીસે ગામના ચાર રસ્તા પરથી ટેમ્પોમાં લઈ જવાતી 30 ભેંસો સાથે 4 ઈસમોને ઝડપી પાડ્યા. નેત્રંગ પોલીસ મથકનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં ગામના ચાર રસ્તા પર વાહન ચેકિંગમાં હતો. તે દરમિયાન અંકલેશ્વર તરફથી શંકાસ્પદ ટેમ્પો નંબર GG16AU5031 અને GG6BT6111 આવતા પોલીસે બંને ટેમ્પોને અટકાવ્યા હતા અને ટેમ્પોમાં તલાશી લેતા તેમાંથી ગેરકાયદેસર લઈ જવાતી 30 ભેંસો અને 2 ટેમ્પો મળી કુલ 9 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે ટેમ્પોના ચાલકની પૂછપરછ કરતા તે કરજણના મેસોડ ગામમાં રહેતા ઇમરાન ઇસાક અલી ડેમા હોવાનું જણાવ્યું હતું. ભરૂચના જીએનએફસી ગેસ્ટ હાઉસમાં સહકાર રાજ્યમંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલના અધ્યક્ષસ્થાને ભાડભૂત પ્રોજેક્ટ અને વડોદરા મુંબઈ એક્સપ્રેસવેની સમીક્ષા અંગે બેઠક યોજવામાં આવી હતી. વડોદરા મુંબઈ એક્સપ્રેસવેની સમીક્ષા અંગે યોજાયેલ બેઠકમાં જિલ્લા કલેક્ટર ડોક્ટર એમડી મોડિયા, નાયબ કલેક્ટર એનઆર પ્રજાપતિ, અંકલેશ્વરના પ્રાંત અધિકારી રમેશભાઈ ભગોરા, જિલ્લા ભાજપાના પ્રમુખ મારુતિસિંહ અટોડરિયા ઉપસ્થિત રહ્યા હતા. સહકાર રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે જિલ્લાના ખેડૂતોને જેમ બને તેમ વધુ વળતર આપવા સરકાર તરફથી પ્રયાસ કરશે. ઉપરાંત તેઓએ જિલ્લાની કોઈપણ વ્યક્તિને ભાડભૂત અને વડોદરા મુંબઈ એક્સપ્રેસવે પ્રોજેક્ટમાં કોઈપણ પ્રશ્ન કે સમસ્યા હોય તો તે અંગે જિલ્લા વહીવટીતંત્ર સાથે મળીને ઉકેલ લાવવા માટે ખાતરી આપી હતી. જીસીઆઈ ભરૂચની જેસીરેટ વિંગ દ્વારા દેરોલ ગામની શાળા ખાતે માસ્કનું વિતરણ કરવામાં આવ્યું. ભરૂચ તાલુકાના દેરોલ ગામની શાળા ખાતે અભ્યાસ કરતા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને જીસીઆઈ ભરૂચની જેસીરેટ વિંગ દ્વારા માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ માસ્ક વિતરણમાં જીસીરેટ ચંદ્રિકા પટેલ, જેસી જાનકી પટેલ તેમજ શાળાના પ્રિન્સિપલ, શિક્ષિકા શિલ્પાબેન અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ બી ડિવિઝન પોલીસે ફુરજા 4 રસ્તા નજીકથી બાદશાહી મસ્જિદ સામેથી જુગાર રમતા એક જુગારિયાને ઝડપી પાડ્યો. ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમીના આધારે ફુરજા 4 રસ્તા નજીકની બાદશાહી મસ્જિદ પાસે ચાલતા જુગારધામ પર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા રૂપિયા મળી કુલ 1000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ફાંટા તળાવ વિસ્તારમાં રહેતા મોહમ્મદ મુનાફ કાદર શેખને ઝડપી પાડ્યો હતો. ભરૂચ સી ડિવિઝન પોલીસે નર્મદા ચોકડી સ્થિત બસ સ્ટેન્ડ નજીકથી વિદેશી દારૂના જથ્થા સાથે મહિલા બુટલેગરને ઝડપી પાડી. ભરૂચની નર્મદા ચોકડી પાસે આવેલ બસ સ્ટેન્ડ નજીક વિદેશી દારૂના જથ્થા સાથે એક મહિલા ઊભી છે, જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. પોલીસે મહિલા પાસે રહેલ ઠેલામાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 70 નંગ બોટલ મળી કુલ 7000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને પોલિટેકનિકલ કોલેજના ગેટ પાસે રહેતી કલાબેન આકાશભાઈ ડામોરને ઝડપી પાડી હતી. અંકલેશ્વર ખેતીવાડી ઉત્પન્ન સમિતિ બજારના ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી કરવામાં આવી હતી.
અંકલેશ્વર ખેતીવાડી ઉત્પન્ન સમિતિ બજારના ચેરમેન અને વાઇસ ચેરમેનની 2.5 વર્ષની ટર્મ પૂરી થતાં આજ રોજ નવા ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં સર્વાનુમતે 2.5 વર્ષની નવી ટર્મ માટે ચેરમેન તરીકે કરશન પટેલ અને વાઇસ ચેરમેન તરીકે અજીતસિંહ પરમારની વરણી કરવામાં આવી છે, જેઓને ટેકેદારોએ ફૂલહાર પહેરાવી વધાવી લીધા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે કરશન પટેલ છેલ્લા 21 વર્ષથી અંકલેશ્વર ખેતીવાડી ઉત્પન્ન સમિતિ બજારમાં કાર્યરત છે અને તેઓ 5 ટર્મથી સતત ચેરમેન પર રહી ચૂક્યા છે. તેઓની નિમણૂક થતા કરશન પટેલે ખેડૂતોને હિતમાં કામગીરી કરવાની ખાતરી આપી હતી. અંકલેશ્વર એપીએમસીનું આજરોજ ઇલેક્શન હતું બીજી તરફનું, અને તેમાં મને મારા ડિરેક્ટર મિત્રોએ બિનહરીફ ચૂંટ્યો છે 2.5 વર્ષ માટે. એટલે હવે પછી પણ આટલા વર્ષ પછી પણ હું સહકારી સંસ્થામાં દરેક જગ્યાએ છું. ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, ગણેશ સુગર, તાલુકા સંઘ, એપીએમસી, પનોલીજી, દરેક જગ્યાએ તો ખેડૂતોના હિતોનું કામ કરીશ. સમાચાર પૂર્ણ કરતા પહેલા એક નજર મુખ્ય સમાચારો પર. ભરૂચ અંકલેશ્વર ખાતે સરકારના રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદા હેઠળ આવતા લાભાર્થીઓનો અભિવાદન કાર્યક્રમ યોજાયો. મુખ્યપ્રધાન વિજય રૂપાણી દ્વારા ઓનલાઈન સંબોધન. રાજ્યના 19 લાખ પરિવારને આ કાયદા હેઠળ આવરી લેવાયો. શીખ સંપ્રદાયના 10મા ગુરુ ગુરુ ગોવિંદસિંહજીની આજે જન્મ જયંતિ. ભરૂચના ગુરુદ્વારા ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન. ભરૂચ ખાતે 2 બાળાઓ સાથે છેડતી કરનાર વૃદ્ધની ધરપકડ. સંતા કુકડી રમતી વેળા ઘરમાં બોલાવી વૃદ્ધિ શારીરિક અડપલા કર્યા હતા. અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર 2માં આવેલ નિરાંતનગરમાં વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરાયું. સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલ, ભાજપાના જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અતુડરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ₹1.75 કરોડના ખર્ચે નિર્માણ પામેલ વિકાસલક્ષી કાર્યોનું લોકાર્પણ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મતદારોનો કેવો છે મિજાજ, ચેનલ નર્મદા આયોજિત વોર્ડ યાત્રામાં નિહાળો આજે ભરૂચના વોર્ડ નંબર 8ના મતદારો સાથે સંવાદ. લોકોના આક્ષેપોનો નગરસેવકો પાસે શું છે જવાબ, નગરસેવકો સાથે સીધો સંવાદ. નિહાળો કોર્પોરેટરની કર્મકુંડળીમાં આજે વોર્ડ નંબર 3ના નગરસેવકો સાથેનું એન્કાઉન્ટર. તો આ હતા અત્યાર સુધીના નર્મદા સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.